નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌની યુટ્યુબ ચેનલ ત્રવાડી લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર શેડ્યુલિંગ અલ્ગોરિધમમાં આપણો નેક્સ્ટ શેડ્યુલિંગ અલ્ગોરિધમ આવે છે પ્રાયોરિટી બેઝડ નોન પ્રિમિટિવ. હવે તમારી જે કોઈ પ્રોસેસ જે છે એ પ્રોસેસને એક પ્રાયોરિટી સેટ કરવામાં આવે ને એ પ્રાયોરિટી પ્રમાણે કામ થાય તમારે, બરાબર. રિયલ લાઈફ એક્ઝામ્પલની અંદર આપણે જોઈએ તો કે કોઈની લાગવગ થોડીક વધારે હાલતી હોય તો એને પ્રાયોરિટી થોડીક વધારે પહેલાં આપવામાં આવે, જેની ઓછી લાગવગ હાલતી હોય એની થોડીક ઓછી પ્રાયોરિટી આપવામાં આવે. સેમ એઝ ઇટ ઇઝ આની અંદર પણ એમ જ થશે તમારે આ અલ્ગોરિધમની અંદર કે ધ પ્રોસેસ આર શેડ્યુલ અકોર્ડિંગ ટુ ધ પ્રાયોરિટી. પ્રોસેસીસ જે બધી ગોઠવવામાં આવશે એ શેને અકોર્ડિંગ ગોઠવવામાં આવશે તો કે પ્રાયોરિટીના બેઝડ ઉપર, ને એને એક નંબર જે છે એ અસાઇન કરવામાં આવશે. નેક્સ્ટ ટોપિક આવે છે વન્સ અ પ્રોસેસ ગેટ શેડ્યુલ. એકવાર એ પ્રોસેસ તમારી આખી શેડ્યુલ થઈ ગઈ, ગોઠવાઈ ગઈ, પછી પ્રોસેસ આખી તમારી કમ્પ્લીટ થઈને જ બહાર નીકળશે. જો લખેલું છે વન્સ અ પ્રોસેસ ગેટ શેડ્યુલ ઇટ વિલ રન ટીલ કમ્પ્લીશન. જ્યાં સુધી પ્રોસેસ કમ્પ્લીટ નહીં થાય ત્યાં સુધી પ્રોસેસ જે છે એ બહાર નહીં નીકળે. પછી ભલે એને 5 મિનિટની પ્રોસેસ કરાવી હોય, 50 મિનિટની પ્રોસેસ, તો એ એટલા સમય સુધી જે છે એ તમારી રન થશે તમારી. નેક્સ્ટ આવે છે આની અંદર બે તમારે કન્ડિશન જોવા મળે. એક તો હાયર ધ નંબર, હાયર ધ પ્રાયોરિટી. જેનો નંબર વધારે હોય એને પ્રાયોરિટી વધારે આપવામાં આવે. સેકન્ડ કન્ડિશન એ છે લોઅર ધ નંબર, હાયર પ્રાયોરિટી. જેનો નંબર ઓછો હોય એને વધારે પ્રાયોરિટી આપવામાં આવે. બે રીતે તમારે જે છે એ દાખલાનું કાઉન્ટિંગ થાય. જેનો નંબર વધારે હોય એને વધારે પ્રાયોરિટી આપવાની. સેકન્ડ કન્ડિશન આવે છે કે જેનો નંબર ઓછો હોય પ્રાયોરિટીમાં એને તમારે પહેલાં પ્રાયોરિટી દેવાની. તો આ રીતે કામ કરશે. બાય ડિફોલ્ટ જો તમને જ્યારે તમે આનું કાઉન્ટિંગ કરો છો ને તમને મેન્શન ના કરેલું હોય તો તમારે ફર્સ્ટ કન્ડિશન જે છે એ ફોલો કરવાની, હાયર ધ નંબર એન્ડ હાયર ધ પ્રાયોરિટી. ત્યારબાદ આપણે એક એક્ઝામ્પલ જે છે એની ગણતરી કરીને જોઈએ એટલે આ કોન્સેપ્ટ જે છે એ આખો સાવ ક્લિયર થઈ જાય તમને. સૌથી પહેલાં તો તમને જોવો એક પ્રાયોરિટી આપેલી છે જેમાં નંબર આપેલા છે 1, 2, 3 ને 4. પ્રોસેસના નંબર, અરાઇવલ ટાઈમ ને બસ ટાઈમ જે છે એ તમને આપેલા છે. આપણે કન્ડિશન ફોલો કરવાની છે હાયર ધ નંબર, હાયર ધ પ્રાયોરિટી. નહીં આપણે વેઇટિંગ ક્યુ ને રનિંગ ક્યુ બે મેન્ટેન કરતા જવાની છે, પણ વધારે આપણે ટાર્ગેટ કરવાનો છે પ્રાયોરિટીને. એના બેઝિસ ઉપર જ પ્રોસેસ જે છે એ આપણી રનિંગ ક્યુની અંદર જશે. ફર્સ્ટ સ્ટેપની અંદર શું કરવાનું કે અરાઇવલ ટાઈમમાં 0 તમને કઈ પ્રોસેસમાં જોવા મળે છે એ વસ્તુ જોવાની ફર્સ્ટ સ્ટેપની અંદર. તો કે અરાઇવલ ટાઈમમાં પ્રોસેસ જોવા મળે છે P1. P1 ને પહેલા તો મોકલવાની વેઇટિંગની અંદર. હવે તમે વેઇટિંગ ક્યુ જોવો છો કે કોઈ એની આગળ પાછળ કોઈ પ્રોસેસ છે નહીં, તો P1 ને ડાયરેક્ટ આપણે રનિંગ ક્યુની અંદર મૂકી દેશું. હવે એનો બસ ટાઈમ જોવાનો 0 થી સ્ટાર્ટ કરી અને 5 સુધી એ પ્રોસેસ તમારી ચાલશે P1. હવે એ 5 ટાઈમ સુધીમાં કઈ પ્રોસેસ જે છે એ અરાઇવ થઈ છે તો આપણે અરાઇવલ ટાઈમ જે છે એ ટાર્ગેટ કરવાનો. અહીંયા 5 પહોંચ્યા, 5 ટાઈમ સુધીમાં તમે જોવો છો કે P2, P3 અને P4 બધી પ્રોસેસ જે છે એ આવી જાય છે. ત્યાં સુધી વેઇટિંગમાં રહેશે અહીંયા 5 ટાઈમ સુધી. હવે નેક્સ્ટ સ્ટેપની અંદર શું કરવાનું, આપણી પાસે વેઇટિંગમાં પ્રોસેસીસ આવી ગઈ P2, P3 ને P4. આપણી કન્ડિશન છે હાયર ધ નંબર, હાયર ધ પ્રાયોરિટી. તો P2, P3 ને P4 અને P1 નો પ્રોગ્રામ જે છે એ આખો પૂરો થઈ ગયો, બરોબર. આનો પ્રોગ્રામ આખો પૂરો P1 નો. કે આ 3 પ્રોસેસ આપણી પાસે આવી P2, P3 ને P4. તો આમાં તમને પ્રાયોરિટી તમારે ચેક કરવાની, કોની પ્રાયોરિટી વધારે છે આપણી કન્ડિશન પ્રમાણે તો કે 4 ની પ્રાયોરિટી વધારે છે. હાયર ધ નંબર, હાયર ધ પ્રાયોરિટી. તો 4 ની જે કઈ પ્રોસેસીસ છે ને આપણે રનિંગની અંદર મોકલશે એટલે P4 આપણું પહોંચી જશે આની અંદર, બરોબર. એનો બસ ટાઈમ કેટલો છે તો કે 1. 5 માં 1 ઉમેરો તો 6 થશે એટલે P4 નો કાર્યક્રમ જે છે એ પૂરો થઈ ગયો, P1 નો પૂરો થઈ ગયો. નેક્સ્ટ સ્ટેપની અંદર આવે છે P2 અને P3. બે પ્રોસેસ આપણી વધી. P2 અને P3 માં તમને કોને પ્રાયોરિટી આપણી કન્ડિશન પ્રમાણે વધારે આપી શકો તો કે P3 ને. P4 પૂરી થઈ ગઈ, P2 અને P3. તેમાં P3 ને તમે પ્રાયોરિટી પહેલા આપી શકો તો એને P3 ને લઈ આવી અહીંયા. એનો બસ ટાઈમ કેટલો છે તો કે 2. 6 માં 2 ઉમેરો તો 8.
પણ એક વસ્તુ તમારે ચેક કરતી જવાની છે કે આ 6 ટાઈમ સુધી આપણે પહોંચ્યા તો 6 ટાઈમમાં કઈ નવી પ્રોસેસ અરાઈવ થાય છે એ ચેક કરીને એને વેઇટિંગમાં મૂકતી જવાની છે. અને એમાંથી તમારે જેની પ્રાયોરિટી વધારે હોય એને તમારે રનિંગ કરવા મોકલવાની છે. એ જ રીતના નેક્સ્ટ આવે છે P3 પૂરું થઈ ગયું, પાછળ 8 ટાઈમ સુધી કોઈ નવી પ્રોસેસ આપણી અરાઈવ નથી થતી એટલે વેઇટિંગમાં નહીં રહી કંઈ તમારે, પાછળ વધ્યું ખાલી P2. તો P2 ને આપણે રનિંગમાં મોકલીએ. કેટલો છે એનો બસ ટાઈમ તો કે 4, 8 ને 4 12. આ P2 નો કાર્યક્રમ જે છે એ પૂરો થઈ ગયો આપણો. હવે આ રીતના તમારે જે છે પ્રાયોરિટી બેઝ નોન પ્રિમિટિવ અલ્ગોરિધમ છે એ તમારો કામ કરશે. હવે આપણે જોઈએ કમ્પ્લીશન ટાઈમ. કમ્પ્લીશન ટાઈમ આપણો કે પ્રોસેસ આપણી ક્યારે કમ્પ્લીટ થઈ છે. હવે કમ્પ્લીશન ટાઈમ રનિંગમાં આપણે જોવાનું કે P1 જે છે એ પૂરું થઈ છે 5, તો અહીંયા લખી નાખવાના 5. પછી આવે છે P2. P2 ક્યારે પૂરું થાય છે તો કે 12. P3 8 અને P4 તો કે 6. અને એવરેજ ફાઇન્ડ કરવી હોય તો આ ચારેયનો સરવાળો ડિવાઇડેડ બાય 4 ને જે તમને એવરેજ મળી આપણો એવરેજ કમ્પ્લીશન ટાઈમ થશે. સેમ એઝ ઇટ ઇઝ આવે છે ટર્ન અરાઉન્ડ ટાઈમ. તો કે કમ્પ્લીશન ટાઈમ માઇનસ અરાઇવલ ટાઈમ એટલે 5 - 0 12 - 1 8 - 2 અને 6 - 4. આ રીતના તમારે ગોઠવવાની. 5 - 0 એટલે 5, 12 - 1 એટલે 11, 8 માંથી 2 જાય તો 6 અને 6 માંથી 4 જાય તો 2. આ આપણે મળી ગયો ટર્ન અરાઉન્ડ ટાઈમ. આ 5, 11, 6 ને 2 એનો તમારો સરવાળો કરીને ડિવાઇડેડ બાય 4 કરશો એટલે તમને મળશે એવરેજ ટર્ન અરાઉન્ડ ટાઈમ. સેમ હવે નેક્સ્ટ આવે છે આપણો વેઇટિંગ ટાઈમ. વેઇટિંગ ટાઈમ તમારે ફાઇન્ડ કરો ટર્ન અરાઉન્ડ ટાઈમ માઇનસ બસ ટાઈમ. આ બે તમે બાદબાકી કરશો એટલે તમને મળશે વેઇટિંગ ટાઈમ. 5 - 5, 11 - 4, 6 - 2 અને 2 - 1. 5 - 5 0, 11 માંથી 4 જાય તો વધશે 7, 6 માંથી 2 જાય તો 4 અને 2 માંથી 1 જાય તો 1. તો આ આપણે મળ્યો વેઇટિંગ ટાઈમ 0, 7, 4 અને 1. આનો તમે ચારેયનો સરવાળો કરશો અને ડિવાઇડેડ બાય 4 કરશો તમે એટલે તમને મળશે એવરેજ વેઇટિંગ ટાઈમ. આ રીતના તમારે આ અલ્ગોરિધમ જે છે એ તમારા કમ્પ્યુટરની અંદર વર્ક કરશે. જો તમને આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, ચેનલ પર નવા આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમને કંઈ ડાઉટ્સ હોય તો અમને કોમેન્ટ બોક્સમાં તમે જણાવી શકો છો. થેન્ક યુ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.